तो दोस्तों स्वागत है तमाરું મારી ચેનલ ન્યૂ ગુજરાતી ટેકમાં। दोस्तों આની પહેલાના વિડીયોમાં આપણે સમજાવ્યું હતું કે આપણે સ્ટોરેજ ટેબ કેવી રીતે મેળવી શકીએ છીએ, આપણને ક્યારે સ્ટોરેજ ટેબ મળે છે, તેની શું પ્રોસેસ છે, તે દરેક વાત આપણે આગળના વિડીયોમાં સમજાવી હતી। જો દોસ્તો તે વિડીયો તમે ના જોયો તો તેને જોઈ શકો છો, તેની લિંક મારા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ। જો તમારા 10,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે તો જ તમે આ સ્ટોરેજ ટેબને મેળવી શકો છો। તો આજે આપણે તેનો યુઝ કેવી રીતે કરી શકીએ છીએ આવો દોસ્તો શીખી લે। તો વિડીયો સ્ટાર્ટ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો તેને સબસ્ક્રાઈબ કરી લો, તેની બાજુના બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી કરીને મારો નવો કોઈ વિડીયો અપલોડ થાય તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જશે। તો સિમ્પલ દોસ્તો આપણે યુટ્યુબની આપણી જે એપ્લિકેશન છે તેને અહીંયા ઓપન કરી લેવાની છે। દોસ્તો તમે જો મેં ઓપન કરી લીધી છે। ત્યારબાદ જો દોસ્તો તમને સ્ટોરેજ ટેબ મળી ગયો છે તો આવું ઇન્ટરફેસ તમારી સામે તમને જોવા મળશે। તમે દોસ્તો અહીં જોઈ શકશો, આ ક્રિએટ લખેલું છે પ્લસ વાળું, ત્યાંથી તમે ડાયરેક્ટલી ક્રિએટ કરી શકો છો અથવા અહીં જે પ્લસ આઇકન છે ત્યાં ક્લિક કરી અને દોસ્તો તમે જુઓ અહીંયા તમને જોવા મળશે એક ઓપ્શન એડ ટુ યોર સ્ટોરી, તેના પર આપણે ક્લિક કરી લેવાનું છે। दोस्तों त्या क्लिक कर्या बाद तमे दोस्तों अहींया जोई शकशो घणा बधा ऑप्शन तमारी सामे छे। तेनी अंदर दोस्तों तमे जो कैमरा जेवुं निशान छे त्यां क्लिक करीने डायरेक्टली तमे कोई फोटो लेवा मांगता हो स्टोरी माटे तो फोटो लई शको छो, अथवा तमे दोस्तों जो अहींया तमने गैलरीनुं ऑप्शन आपेलुं छे त्यां क्लिक करीने तमारी गैलरीमांथी पण तमे कोई इमेज लई शको छो। तो दोस्तों मारी गैलरीमांथी एक इमेज अहींया लई लऊं तमने बताववा खातर। तो मैं त्यां क्लिक करी लीधुं। त्यां क्लिक कर्या बाद दोस्तों तमे जो अहींया लख्युं छे गैलरी, तो गैलरी पर तमे दोस्तों अहींया क्लिक करशो तो तमारी सामे दोस्तों तमारा फोटो विडियोज तमारे जे कंई लेवो छे ते अहींया तमारी सामे खुली जशे। परंतु दोस्तों हूँ तमने एक वस्तु जणावी दऊं कि તમે ગેલેરીમાંથી કોઈ વિડીયો કે ફોટો લો છો તો તેને રેશિયો 9:16નો રહેવો જોઈએ। 9:16ની અંદર તમે જે કોઈ ફોટો બનાવ્યો હશે અથવા તો તમે જે કોઈ વિડીયો શૂટ કર્યો છે તેને તમે આમાં યુઝ કરી શકો છો। ઠીક છે દોસ્તો, તો હું અહીંયાથી સિમ્પલ એક ફોટો લેવાનો છું દોસ્તો। તે મારો ફોટો અહીંયાથી સૌથી પહેલાં એક લઈ લો, આપણે ચેનલનો લોગોવાળો ફોટો હું અહીંયાથી લેવાનો છું। ઠીક છે દોસ્તો, तो दोस्तों જોઈ લો મારો એક આ આપણી ચેનલના લોગો વાળું પોસ્ટર છે તેને દોસ્તો મેં ક્લિક કરી લીધું છે। તો દોસ્તો તે ઓટોમેટિકલી અહીંયા આવી ગયું છે। હવે દોસ્તો તમારે શું કરવાનું છે, તેની અંદર કોઈ ફિલ્ટર્સ લગાવવા માંગતા હોય તો ફિલ્ટર્સ તમે દોસ્તો જો અહીં લખ્યું છે ફિલ્ટર્સ, ત્યાંથી તમે કોઈ ફિલ્ટર્સ પણ લગાવી શકો છો। અથવા ત્યારબાદ દોસ્તો તમે જુઓ તેની અંદર કંઈ લખવા માંગતો તો જે આ ટેક્સ્ટ લખ્યું છે ત્યાં લખીને તમે કંઈ ટેક્સ્ટ પણ નાખી શકો છો, અથવા જે સ્ટીકર લખ્યું છે ત્યાં તમે દોસ્તો ક્લિક કરીને તમે જો કોઈ સ્ટીકરનો ઉપયોગ કરવા માંગતા હોય તો સ્ટીકર પણ અહીંયાથી લઈ જઈ શકો છો। અહીંયા જે લખ્યું છે ઇમોજી, ત્યાંથી દોસ્તો તમે ઇમોજી પણ લઈ શકો છો। ત્યારબાદ તમારે કોઈ વિડીયોની લિંક આપી હોય તો તે વિડીયોની લિંક પણ તમે અહીંયાથી આપી શકો છો। તો તેના માટે દોસ્તો જો અહીંયા જે લખ્યું છે વિડીયો તેના પર ક્લિક કરી દેવાનું છે। ત્યાં ક્લિક કર્યા બાદ દોસ્તો તમે જો અહીંયા જે લખ્યું છે અપલોડ, ત્યાં તમે જેવું દોસ્તો ક્લિક કરશો એટલે તમે જે વિડીયો કંઈ અપલોડ કર્યા છે ટૂંક સમયની અંદર 7 દિવસની અંદર તે વિડીયો બધા જ તમને અહીંયા બતાવવામાં આવશે। તેમાંથી તમારે જે વિડીયોની લિંક ત્યાં આપી હોય તે વિડીયોને તમારે સિમ્પલી સિલેક્ટ કરી લેવાનું છે। જેમ કે દોસ્તો માની લો કે હું મારા આ વિડીયો પર અહીંયા ક્લિક કરી લઉં છું કે જેની મારી લિંક ત્યાં આપી છે। ઠીક છે દોસ્તો, તો દોસ્તો તમે જુઓ મેં મારો વિડીયો લઈ લીધો છે મારી બીજી ચેનલનો દોસ્તો। તો આ રીતે તેને તમે જેવું ક્લિક કરશો એટલે વિડીયો અહીંયા આવી જાય છે। ત્યારબાદ દોસ્તો તમે તેને જેવો નાનું મોટો રાખવા માંગો તે રીતે તમે કરી શકો છો દોસ્તો। જેમ કે મેં અહીંયા તેને સાઈડમાં રાખી લીધું છે, તમે દોસ્તો જોઈ શકશો। ત્યારબાદ દોસ્તો હવે આપણે શું કરવાનું છે, સિમ્પલી તમે દોસ્તો જુઓ અહીંયા જે લખ્યું છે આ ટેક્સ્ટ, તેના પર હું ક્લિક કરીને અહીંયા કંઈક લખી લઉં જેમ કે વોચ વિડીયો। ઠીક છે દોસ્તો, વોચ વિડીયો તમે લખી લીધું વોચ વિડીયો। ત્યારબાદ તેને કરી લઉં ડન। ત્યારબાદ દોસ્તો તમે જો વોચ વિડીયો લખેલો ગયો તેને રાખી દઈએ અહીંયા, તેને અહીંયા રાખી લઈશું આ રીતે વોચ વિડીયો। ત્યારબાદ દોસ્તો જે પોસ્ટ લખ્યું છે ત્યાં તમે દોસ્તો જેવું ક્લિક કરશો એટલે તે તમારી પોસ્ટ થઈ જશે। ઠીક છે દોસ્તો, અને તે પોસ્ટને વ્યૂ માટે તમે દોસ્તો જો આ વ્યૂ ઉપર લખીને આપણે ક્લિક કરીશું એટલે આપણી ચેનલનો જે લોગો હોય તેની પર તમે દોસ્તો જેવું ક્લિક કરો છો એટલે તમારે દોસ્તો સ્ટોરેજ જે અપલોડ થઈ રહી છે તે અહીંયા બતાવવામાં આવશે। તે જેવી અપલોડ થઈ જશે ત્યારબાદ તમે પણ તે સ્ટોરીને જોઈ શકો છો। તમે દોસ્તો જોઈ લો કેવી રીતે 40% થઈ ગયા, ત્યાં 100% થવા દઈએ દોસ્તો। જો તે 100% થઈ ગયા છે ત્યારબાદ ટેપ ટુ વ્યૂ લખી છે ત્યાં આપણે ક્લિક કરીશું એટલે આપણે આપણી સ્ટોરી જોઈ શકશું। તમે દોસ્તો જોઈ લો આપણી સ્ટોરી અત્યારે હાલ જે પ્રોવાઈડ કરી છે તે દોસ્તો ત્યાં અહીંયા આવી રહી, જોઈ લો દોસ્તો તમે જોઈ લો। તો આવી રીતે તમારે દોસ્તો તમારી સ્ટોરીને અપલોડ કરવાની રહેશે। ઠીક છે દોસ્તો, તો જો તમને વિડીયો ગમે છે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવે તો તેને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારો કોઈ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટ કરજો। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, સી યુ, ટાટા।